તો કેમ છો મિત્રો, મજામાં અને મજામાં જશો. તેની સાથે આજે આપણે જોવાના છીએ ambranedot જે TWS ઇયરબડ છે તેના વિશે ડિટેલમાં વાત કરીશું. અને આની જે પ્રાઇસ છે 799, મતલબ કે 800 રૂપિયાની અંદર તમને આ ઇયરબડ અમેઝોનની વેબસાઇટમાં મળી જશે. જો તમે પરચેસ કરવા માંગતા હો તો પહેલાં તો વિડીયો કમ્પ્લીટ જોજો ભાઈ. અંદર ફીચર્સ અને સ્પેસિફિકેશન, સાઉન્ડ એક્સપિરિયન્સ કઈ ટાઈપનો તમને મળવાનો છે તેના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું આગળ વિડીયોમાં. વિડીયો કમ્પ્લીટ જોઈને પછી જ આનો ઓર્ડર નાખજો. આને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આની જે લિંક છે એ હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. તમે અમેઝોનની વેબસાઇટ પરથી પરચેસ કરી શકશો. આનો ભાવ અત્યારે 799 મતલબ 800 રૂપિયામાં છે. તો જલ્દીથી વધારાનો ટાઈમ બગાડ્યા વગર આ બોક્સનું અનબોક્સિંગ કરીએ અને જોઈએ આની અંદરથી આપણે કઈ કઈ એસેસરીઝ સાથે મળવાની છે અને આના રિવ્યુ અને એવું બધું આપણે આગળ ડિટેલમાં વાત કરીએ. તો હવે આ ઇયરબડ્સના બોક્સની વાત કરીએ તો એમ્બ્રેનની બ્રાન્ડિંગ જોવા મળી જાય છે, એકચ્યુઅલ ઇમેજ જોવા મળી જાય છે, તેની સાથે આનો જે મોડેલ નંબર .38 છે એ પણ જોવા મળી જાય છે. અને અહીંયા જે એના મેઇન ફીચર્સ છે તે જોવા મળી જાય છે. બોક્સના પાછળના ભાગમાં પણ તમને થોડા આના મેઇન જો ફીચર્સ છે એ તમને જોવા મળી જાય છે. MRP લેબલ જોવા મળી જાય છે. જલ્દીથી આ બોક્સને તો પહેલાં તો ઓપન કરીએ અને જોઈએ કે અંદરથી કઈ ટાઈપના ઇયરબડ્સ તમને અહીંયા જોવા મળવાના છે. તો જલ્દીથી આ બોક્સને ઓપન કરીએ તો આની સાથે તમને ભાઈ પહેલાં તો ઇયરબડ્સનું ચાર્જિંગ કેસ જોવા મળી જાય છે અને સાથે અલગથી તમને અહીંયા ઇયરબડ્સ રાખેલા જોવા મળે છે, જેનું થોડુંક પેકેજિંગ ભાઈ 799ની પ્રાઇસ પ્રમાણે ઘણું સારું છે. તેની સાથે તમને અહીંયા USB ટાઈપ A ટુ USB ટાઈપ C ચાર્જિંગ કેબલ પણ જોવા મળી જાય છે. તેની સાથે ભાઈ બધા જ ઇયરબડની સાથે તમને 2 સેટ ઓફ એક્સ્ટ્રા ઇયર ટિપ્સ જોવા મળે છે, જે આમાં તમને ખાલી એક સેટ જ ઇયર ટિપ્સનો જોવા મળવાનો છે. અને બીજું ભાઈ બધા જ ઇયરબડની સાથે જે લવ લેટર આવે છે આ પ્રોડક્ટનો, તે મતલબ કે યુઝર મેન્યુઅલ, તે તમને અહીંયા જોવા મળી. અને તેની સાથે તમને અહીંયા એક ભાઈ થેન્ક યુ નોટ જોવા મળી જાય છે. અને પાછળની સાઈડ ભાઈ ઓનલાઈન સેલિંગ કરેલું છે એટલે ભાઈ રેટિંગનો અહીંયા કાર્ડ તમને સાથે જ આપી દીધેલું છે. ભાઈ રેટિંગ તમારે જરૂરથી કોઈ પણ પ્રોડક્ટ તમે પરચેસ કરો છો તો એકવાર રેટિંગ દેવું, જેથી કંપનીવાળાને પણ ખબર પડે કે ભાઈ અમારી પ્રોડક્ટમાં અમારે શું ચેન્જીસ કરવા જેવા છે. તો ચાલો આ બધી વસ્તુને સાઈડમાં રાખીએ અને આવીએ મેઇન ઇયરબડ્સના વિશે વાત કરીએ. તો ભાઈ પહેલાં તો આના ચાર્જિંગ કેસની વાત કરીએ તો તમને આનું જે ફિનિશિંગ છે એ ગ્લોસી ફિનિશિંગ જોવા મળી જાય છે. એમ્બ્રેનની બ્રાન્ડિંગ જોવા મળે છે. આગળની સાઈડ તમને અહીંયા LED ઇન્ડિકેટર જોવા મળી જશે. અને નીચેના ભાગ પર જોઈએ તો તમને અહીંયા USB ટાઈપ C ચાર્જિંગ પોર્ટ મળે છે, જેમાંથી તમે આ ઇયરબડ્સ મતલબ ચાર્જિંગ કેસને ચાર્જ કરી શકો છો. અને પાછળના ભાગમાં તમને અહીંયા થોડી ઘણી બેટરી વગેરેની ડિટેલ તમને અહીંયા જોવા મળે છે. 300 mAhનું ચાર્જિંગ કેસમાં ટોટલ કેપેસિટી આવે છે અને ઈચ ઇયરબડ્સની અંદર તમને 40 mAhની બેટરી બેકઅપ જોવા મળે છે, જેના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ. ભાઈ ટોટલ તમને બેટરી બેકઅપ કેવું મળવાનું છે તે આપણે ડિટેલમાં આગળ વિડીયોમાં વાત કરીશું. પણ આ ચાર્જિંગ કેસ છે ઘણી કોમ્પેક્ટ ડિઝાઇનમાં તમને જોવા મળે છે અને ગ્લોસી ફિનિશિંગ સાથે આવે છે. ભાઈ આમાં તમને થોડે ઘણા જો અહીંયા ફિંગરપ્રિન્ટ્સ મારા હાથના જ પડી ગયેલા છે, તમને આવો જોવા મળે છે. પણ એક તો રહેવાનું ભાઈ ગ્લોસી ફિનિશિંગ છે એટલે રહેશે. ભાઈ મેટ હશે તો નો રહે. અને હજી હા તમને એક વાત કહી દો, બ્લેક કલર તમે જો આને પસંદ કરો છો ભાઈ તો તેની ઉપર સ્ક્રેચ વગેરે ઘણું જ વધારે જોવા મળશે. આની ઉપર થોડા ઘણા જોવા મળે છે પણ એટલી બધી કંઈ ખાસ જોવા નથી મળતા. હવે આના હિંજની વાત કરીએ તો ભાઈ આનો હિંજ પણ ઘણો સારો છે. ભાઈ 799 પ્રાઇસ રેન્જ પ્રમાણે આનો હિંજ અને બિલ્ડ એન્ડ ક્વોલિટી ઘણી સારી આપેલી છે. હવે ઇયરબડ્સને પહેલાં તો ભાઈ આપણે આની અંદર જ મૂકી દઈએ અને પછી જોઈએ કે ભાઈ આનું મેગ્નેટ કેવું. હવે આનું મેગ્નેટ જોઈએ એમ આસાનીથી આનું જે મેગ્નેટ છે ઘણું સ્ટ્રોંગ મેગ્નેટ તમને આની અંદર જોવા મળી જાય છે. તો આ ઇયરબડ્સની ડિઝાઇનની વાત કરીએ તો ભાઈ આ ઇયરબડ્સની ડિઝાઇન જે છે એ તમને ઇન ઇયર ટાઈપ્સની ડિઝાઇન જોવા મળે છે. મતલબ કે આ જેવા તમારા કાનમાં તમે રાખશો તો ઘણા કમ્ફર્ટેબલ અને સિક્યોરિટ મતલબ ઘણી સારી રીતે ફિટ થઈ જશે. અને આ જે ઇયરબડ્સ છે ઘણા લાઇટ વેઇટ પણ તમને અહીંયા જોવા મળી જાય છે. જલ્દીથી આ ઇયરબડનો સાઉન્ડ ટેસ્ટ કરીએ અને જોઈએ કે ભાઈ અહીંયા તમને સાઉન્ડ એક્સપિરિયન્સ કેવો મળવાનો છે.
એમ્બ્રેન ઇયરબડના સાઉન્ડ એક્સપિરિયન્સની વાત કરીએ તો મને તો અહીંયા જે આનું સાઉન્ડ એક્સપિરિયન્સ છે નોર્મલ મતલબ એવરેજ લાગેલું છે. 799 રૂપિયાની અંદર મતલબ વાત કરીએ તો ભાઈ ઘણું સારું કહેવાય એવું છે, પણ એટલું બધું ખાસ નથી કારણ કે આની બેઝ ક્વોલિટી છે ઘણી એવરેજ કરતાં પણ થોડી ડાઉન બેઝ ક્વોલિટી તમને જોવા મળી જશે. ટ્રબલ વગેરે છે એ બધું એવરેજ તમને અહીંયા સાંભળવા મળશે. મતલબ સાઉન્ડ ક્વોલિટી જોઈએ તો ભાઈ હું તો અહીંયા આને જો રેટિંગ આપવા માંગુ સાઉન્ડ ક્વોલિટી ખાલી માટે તો 5 સ્ટારમાંથી આને હું અહીંયા 3.5 સ્ટાર જ રેટિંગ આપીશ. ભાઈ મને કંઈ આનું સાઉન્ડ એટલું બધું સારું નથી લાગ્યું. હવે ઇયરબડના સ્પેસિફિકેશન વિશે વાત કરીએ તો આ ઇયરબડ્સની અંદર તમને જો બ્લૂટૂથ કનેક્ટિવિટી છે વર્ઝન 5.0 જોવા મળી જાય છે. કનેક્ટિવિટીની રેન્જ છે એઝ યુઝ્યુઅલ બધા જ ઇયરબડની સાથે જે આવે છે અપ ટુ 10 મીટર સુધીની તે પણ જોવા મળે છે. હવે વાત કરીએ IPX રેટિંગની. જી હા, કે આ ઇયરબડ્સ વોટર રેઝિસ્ટન્સ છે કે નહીં. ભાઈ આ ઇયરબડ્સ વોટર રેઝિસ્ટન્સ છે, IPX4 સર્ટિફાઈડ છે, મતલબ નોર્મલ પાણી વગેરેથી કોઈ પ્રોબ્લેમ નથી થવાનો. અગર તમે જિમિંગ એક્ટિવિટીઝ કરો છો મતલબ સાયકલિંગ, આઉટડોર સાયકલિંગ, રનિંગ, આઉટડોર રનિંગ આ બધી એક્ટિવિટીઝ કરો છો તો આ ઇયરબડ્સમાં એ ટાઈપના કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો. થોડી વરસાદ ને એવું કંઈ આવી જાય છે તો પણ કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. IPX4 સર્ટિફાઈડ છે, વોટર રેઝિસ્ટન્ટ છે. મતલબ આ ઇયરબડ્સને સ્વિમિંગ પુલની અંદર મતલબ કે પાણીની અંદર તો તમારે લઈને નથી જવાનું. નોર્મલ વરસાદથી કોઈ પ્રોબ્લેમ નથી થવાનો. હવે આ ઇયરબડ્સના બેટરી બેકઅપની વાત કરીએ તો તમને આ ઇયરબડ્સની અંદર 300 mAhની બેટરી બેકઅપ જોવા મળી જશે. મતલબ કે આ ઇયરબડ્સને તમે ટોટલ 4 વાર ચાર્જ કરી શકો છો અને આ જે ઇયરબડ્સ છે એનો પ્લે ટાઈમ તમને 4 અવર્સનો જોવા મળે છે. જો તમે સિંગલ ચાર્જ કરીને આનો યુઝ કરો છો તો તમને 4 કલાકનો પ્લેબેક ટાઈમ જોવા મળી જશે. અને સાથે સાથે આ ઇયરબડ્સના ચાર્જિંગ કેસને તમારે જો 100% ચાર્જ કરવું હોય મતલબ કે ફૂલ ચાર્જ કરવું હોય તો તમને અહીંયા 1.5 કલાકનો સમય લાગી શકે છે કંપનીનું કહેવું છે. અને આનો જે સિંગલ ચાર્જ પર જે 4 કલાકનો પ્લેબેક ટાઈમ છે એ પણ કંપનીનું કહેવું છે. મારા એક્સપિરિયન્સ પ્રમાણે તમને અહીંયા 3 થી 3.5 કલાકનો જ પ્લે ટાઈમ મળી જશે સિંગલ ચાર્જ ઉપર. મતલબ ટોટલ ચાર્જિંગ અગર જો તમે આને 100% ચાર્જ કરેલું છે તો તમને અહીંયા 14 થી 14.5 કલાકનો જ પ્લેબેક ટાઈમ જોવા મળવાનો છે. અને આ પ્રાઇસ રેન્જ પ્રમાણે ભાઈ આ જે બેટરી ક્વોલિટી તમને મળે છે મતલબ જે બેટરી કેપેસિટી તમને મળે છે ઘણી સારી મળે છે. 799 રૂપિયામાં ભાઈ આવા ઇયરબડ્સ આવે છે તો ભાઈ એવરેજ છે મતલબ પરચેસ કરી શકો છો જો તમને આ ઇયરબડ પસંદ આવે તો. અધરવાઇઝ હું તો રેકમેન્ડેડ નથી કરતો. ભાઈ સાઉન્ડ ઇયરબડ્સનો મેઇન મોટિવ એ હોય છે કે ભાઈ સાઉન્ડ એક્સપિરિયન્સ કેવું આવવાનું છે. તો ભાઈ સાઉન્ડ એક્સપિરિયન્સ અહીંયા ભાઈ 3.5 સ્ટાર જેવું મતલબ કે એવરેજ જ સાઉન્ડ તમને જોવા મળે છે. આના કરતાં અંડર 1000 મતલબ 1000 રૂપિયાની અંદર પણ ઘણા સારા ઇયરબડ્સ મળે છે જે અત્યારે સેલમાં પણ ઓલરેડી રનિંગ છે. અમેઝોન, ફ્લિપકાર્ટની વેબસાઇટમાં પણ ડીઝોના છે, મીવીના છે, બોલ્ટ ઓડિયોના છે, બોટ કંપનીના છે. જે તમે થોડું મતલબ 200-300 રૂપિયા તમારું જે બજેટ છે ઇન્ક્રીઝ કરી લો તો ભાઈ તમને આની કરતાં સારા ઇયરબડ્સ જોવા મળી જશે તો તમે એ પણ પરચેસ કરી શકો છો. અને જો તમારે આ જ પરચેસ કરવા હોય તો આની જે લિંક છે એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઉં છું. તમે ત્યાંથી પણ ડાયરેક્ટ એને પરચેસ કરી શકો છો. તમને શોધવામાં ઘણી સરળતા મળશે. લિંક ઉપરથી ડાયરેક્ટ પરચેસ કરી શકો છો. તો આ ઇયરબડના ઓલ ઓવર રેટિંગની વાત કરીએ તો બિલ્ડ એન્ડ ક્વોલિટી, સાઉન્ડ એક્સપિરિયન્સ અને આના સ્પેસિફિકેશન આ 3 પોઈન્ટને ધ્યાન રાખીને વાત કરીએ તો હું અહીંયા આને 3.8 આઉટ ઓફ 5 મતલબ 5 સ્ટારમાંથી 3.8 સ્ટાર હું આને અહીંયા રેટિંગ દેવાનો છું. કેમ કે કારણ કે ભાઈ આની જો સાઉન્ડ ક્વોલિટી છે મને ઘણી વીક લાગેલી છે. તેની સાથે અહીંયા જે IPX રેટિંગ છે એ IPX4 દીધેલું છે. મારા ખ્યાલથી આ પ્રાઇસ રેન્જની અંદર IPX5 દીધું હોત તો ઘણું સારું હતું. અને જે બેટરી બેકઅપ છે એ પણ ઘણો સારો મળી જાય છે એટલે હું અહીંયા આને 3.8 આઉટ ઓફ 5 રેટિંગ દેવાનો છું. અને પહેલાં કીધું એ પ્રમાણે તમે જો પરચેસ કરવા માંગતા જુઓ તો આના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક જો હું રાખી દઈશ તમે ત્યાંથી આને પરચેસ કરી શકો છો. તો બસ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અને જો આજના વિડીયોમાં તમને જરા પણ મતલબ જરીક પણ ઇન્ફોર્મેટિવ લાગેલો છે કે પસંદ આવેલો છે કે ભાઈ તમને એવું લાગે છે કે ભાઈ નહીં એકચ્યુઅલ રિવ્યૂ કરેલું છે આ પ્રોડક્ટનું તો આ વિડીયોને લાઇક કરી દો. અને તમારા કોઈ પણ ગ્રુપ મતલબ કે ફ્રેન્ડ સર્કલમાં કોઈ પણ ઇયરબડ્સ વગેરે કોઈ પરચેસ કરવા માંગે છે તો તેની સાથે શેર કરો. અને આ ચેનલને તમે જો સબસ્ક્રાઇબ હજી નથી કરી તો ભાઈ સબસ્ક્રાઇબ કરી દો અને સાથે બેલ આઇકોનને પણ પ્રેસ કરી દો જેથી અમને પણ અંદરથી મોટિવેશન મળે અને તમારી પાસે સામેથી નવા ગેજેટનું અનબોક્સિંગ અને એના રિવ્યૂ આપણે કરતા રહીએ.